હલો મારા પ્યારા દોસ્તો, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આઈ હોપ તમે બધા મજામાં હશો. તમારા ઘરે અમે પણ મજામાં છીએ. આપણે ઠંડી અને શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, તો નવા નવા વસાણા બનાવવાની પણ આપણે રેસીપી લાવતા રહીશું. એમાંની આજે આપણે એક રેસીપી બનાવી રહ્યા છીએ, જેનું નામ છે ગુંદરની રાબ કરડું. તો ચાલો આપણે બધા મળીને ગુંદરની રાબને બનાવીએ. અહીંયા મેં 100 ગ્રામ જેટલો દેશી ગોળ લીધેલો છે અને એની અંદર આપણે 3 થી 4 ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું. હવે આ પાણીને આપણે એકદમ સ્લો ફ્લેમ પર ઉકળવા દઈશું. ત્યાં સુધીમાં આપણે આને તમારા બધાના ત્યાં શું બને છે એ તો મને તો આઈડિયા છે નહીં, પણ અમે આવી રીતે ગુંદરની રાબ, મેથીના લાડુ, અળદિયા પાક એવું બધું પણ બનાવીએ છીએ. અને ગુંદર આ સિઝનમાં ચોક્કસથી ખાવો જોઈએ. આપણું પાણી ધીરે ધીરે ઉકળતું થાય ત્યાં સુધીમાં આપણે બીજી પ્રિપેરેશન પણ નીચે કરી રાખેલી છે, જે હું તમને બતાવી દઉં કે આ મેં ડ્રાયફ્રૂટનો પાવડર કરી રાખેલો છે, જે અધકચરો. એની અંદર કાજુ, બદામ, ખારેક, ટોપરું અને ખસખસ છે, એને અધકચરા આપણે વાટી લીધેલા છે. એ મેં 1 બાઉલ જેટલા લીધેલા છે. ફ્રેન્ડ્સ, શિયાળાની અંદર ગુંદર ખાવાથી આખું વરસ આપણને એટલી એનર્જી મળે છે, પ્લસ આપણા હાડકાં મજબૂત થાય છે. આયર્ન, કેલ્શિયમ અને આની અંદર વિટામિન B12 ખૂબ જ પ્રમાણમાં હોય છે. તો આખું વરસ એનર્જી માટે શિયાળાની અંદર વસાણા ખાવા ખૂબ જ જરૂરી છે. હવે આપણું પાણી અહીંયા ઉકળી ગયું છે, તો એને આપણે ધીમું કરી દીધું. હવે આની અંદર આપણે 1 ચમચી જેટલો સૂંઠ પાવડર અને 1 ચમચી જેટલો ગંઠોડા પાવડર ઉમેરીશું. આમને તો તમે રાબની અંદર પણ ડાયરેક્ટ પણ ઉમેરી શકો છો, પણ હું આ રીતે ઉમેરી અને તેની જે પણ બધો કસ હોય તે અંદર આવી જાય ત્યાં સુધી એને ઉકાળી લઉં છું. તો હું આ રીતે બનાવું છું. તમે કેવી રીતે બનાવો છો તે કોમેન્ટમાં ચોક્કસથી કહેજો. અને હા, નવા હોય તે મારી ચેનલ પર એ સબસ્ક્રાઈબ કર્યા વગર ના જતા ફ્રેન્ડ્સ. તમારી અમને સપોર્ટ મળશે તો નવી નવી રેસીપી લાવવાનું મને પણ મોટિવેશન મળશે. હવે આપણે આગળ એક કઢાઈ મૂકીશું અને એને અંદર 100 ગ્રામ જેટલું ઘી લઈશું. ચોખ્ખું દેશી ઘી આવે છે તે લઈશું. અને હવે 1 વાટકી જેટલો આપણે દળેલો ગુંદર લીધેલો છે. આ ગુંદર તમે કણીવાળો પણ મળે છે એ પણ લઈ શકો છો. અત્યારે હાલ મેં એને દળેલું લીધેલું છે. દળેલા ગુંદરથી થોડું આપણે શેકવામાં થોડી તકલીફ થાય છે, બધાને એવું લાગતું હોય, તો અહીંયા તમે જોઈ શકો છો કે ઘી એકદમ ફૂલ ગરમ થઈ જાય ત્યારબાદ જ આપણે એને ગુંદરને અંદર ઉમેરીશું. આ ગુંદર કેટલા જ પ્રકારના હોય છે અને એને દરેકને અલગ અલગ એની તાસીર પણ અલગ અલગ હોય છે. તો તમે જે પ્રમાણે તમને અનુકૂળ આવતું હોય તે લઈ શકાય. બાવળિયું, અત્યારે આપણે બાવળિયું ગુંદર યુઝ કર્યો છે. હવે આ ઘી આપણું એકદમ ગરમ થઈ ગયું છે, તો આ ગુંદરના પાવડરને થોડો થોડો ઉમેરતા જઈશું અને ચમચાથી એને તરત જ હલાવતા જઈશું. તો એ એકદમ તળે અને એકદમ જ વ્હાઈટ કલરનો થઈ જશે અને હલકો થવા લાગશે. તો આ રીતે આપણે થોડો કરી અને 1 વાટકી જેટલો ગુંદર શેકી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે પણ કેવી રીતે બનાવો છો? ગુંદરને આ રીતે તળો છો કે તમે આ રાબનું રાબ કહું છું, તમે શું કહો છો? તો કોમેન્ટ જરૂરથી કરજો. હું તમારા કોમેન્ટની રાહ જોઈશ. અને નવા મિત્રો જોડાઓ તો સબસ્ક્રાઈબ કર્યા વગર ના જતા. નવી નવી રેસીપી હું તમારી સાથે શેર કરીશ તો તમને નોટિફિકેશન મળતું રહેશે. હવે આ ગુંદર આપણો બધો જ તળાવા આવી ગયો છે. થોડી વાર માટે એને હલાવીશું અને ગુંદરને આપણે સતત હલાવતા રહીશું, નહીંતર નીચે દાજી જવાનો ભય રહે. તમે હવે આને ભાગીને પણ જોશો તો એકદમ હલકો થઈ ગયેલો ગુંદર છે. તો હવે તરત જ આને એક ગાંઠા હોય એ થોડા દૂર કરી અને તરત આપણે એની અંદર ગોળનું પાણી ઉમેરી દેવાનું છે. તો આ રીતે આપણે ગુંદર તૈયાર થઈ જાય પછી એને બહાર કાઢી લેવાનો નથી. એટલે આપણે કઢાઈનો યુઝ જ ડાયરેક્ટ કર્યો છે, એટલે ઓછા વાસણમાં અને વાનગી પણ સારી બને અને વાસણ પણ બહુ થાય નહીં. હવે આ ગુંદર હલાવી અને 1-2 મિનિટ માટે રહેવા દેવાનું, એટલે જો ગાંઠા હોય એ પણ તળાઈ જશે. હવે ગોળનું પાણી ઉમેરતી વખતે આપણે એને ગળણીથી ગાળી અને ઉમેરીશું, જેથી કરીને આપણે સૂંઠ અને ગંઠોડા બધું જ અંદર નાખ્યું હતું, તો જો એના રેસા પણ હોય તો નીકળી જશે અને આનો બધો જ તત્વ જે હતા જેના ગુણ હોય તે જળવાઈ રહેશે સૂંઠ અને ગંઠોડાના. પણ થોડું ધીમે ધીમે અને સાચવીને નાખવાનું, નહીં તો આની જે વરાળ હોય એ સીધી આપણા હાથ ઉપર લાગે અને દાજી જવાય.
તો આ રીતે થોડું થોડું કરી અને પાણી આપણે બધું જ ગોળનું ઉમેરી દઈશું. અને અંદર તમને એવું લાગે કે અંદર ગંઠોડા અને સૂંઠના ગાંઠા છે તો એને પણ ચમચીથી તમે ક્રશ કરી અને ફરીથી પાણી એમાં થોડું નાખી અને એડ કરી શકો છો. તો આ રીતે આપણે ગુંદરને હવે ઉકળવા દઈશું, પાણીમાં ઓગળવા દઈશું. તો આ રીતે આપણે ગુંદર શેકાઈ ગયો ત્યારબાદ ગોળનું પાણી જે ઉમેર્યું છે તે ધીરે ધીરે ઉકળતું જશે તેમ આપણો ગુંદર પણ ઓગળતો જશે. આની થોડી પેસર રાખી અને ઉકાળવાનું, જેથી ગોળના પાણી સાથે ગુંદર એકદમ મેશ થઈ જશે સરસ. ત્યારબાદ થોડું ઉકળી જાય એટલે આપણે 3થી 4 ચમચા જેટલું ડ્રાયફ્રૂટનો પાવડર અંદર એડ કરી દઈશું, જેથી કરીને તે ઉકળવાની સાથે સાથે ચડી પણ સારી રીતે જાય. અને તમારે જે પ્રમાણે નાખવું હોય ડ્રાયફ્રૂટ એ પ્રમાણે તમે એડ કરી શકો છો. અને તમારે એની થિકનેસ જેટલી રાખવી હોય તે પ્રમાણે તમે એને ઉકાળી શકો છો. જેમ ઉકાળીશું તેમ થોડું જાડું થશે અને આમ પણ તે ઠંડુ થઈ ગયા પછી પણ થોડી થિકનેસ પકડશે, એટલે આપણે ચિંતા કરવાની જરૂર નથી. જે ગુંદર બાકી રહી ગયો હશે એ પણ અંદર ઓગળી જશે. તો આવી રીતે હું નવા વસાણા તમારી સાથે શેર કરીશ. જો તમને મારી ચેનલમાં મારી રેસીપી જોવાની ગમતી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. ફ્રેન્ડ્સ, હું તમારા માટે નવી વાનગીઓ ચોક્કસથી લઈને આવીશ. અને પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું જરા પણ ના ભૂલતા. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ બધાને.